ધોરણ 10 ની અંદર એસિડ બેઝ અને ક્ષાર આપણે જે અભ્યાસ કરીએ છીએ મારા આગળના વિડિયોની અંદર તમે જોયું કે એસિડ અને બેઝ જે ધાતુ સાથે કેવી રીતે પ્રક્રિયા કરે છે તે આપણે શીખી ગયા। ત્યારબાદ એસિડ બેઝના રાસાયણિક ગુણધર્મો છે તે પણ આપણે જોયા। ત્યારબાદ એની વાસ એટલે કે સ્મેલ ઓડર તે પણ જોયા। એસિડ બેઝના અંદર દ્રાવણો કયા કયા છે બીકરની અંદર તેની જોવા માટે આપણે પણ સૂચકોનો ઉપયોગ કર્યો હતો, જેમ કે ઇન્ડિકેટર જેને કહીએ છીએ, ફિનોક્સિલિન અને મિથાઇલ ઓરેન્જને પણ આપણે જોયું। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરશું ધાતુ કાર્બોનેટ અને ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ સાથે એસિડ છે તે કેવી રીતે પ્રક્રિયા કરે છે, બરોબર છે। તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રયોગશાળાની અંદર કયા કયા સાધનની જરૂર પડશે તે આપણે શું કરવાનું છે, સાધનોને એકઠા કરવામાં આવશે। તો સ્ટેન્ડની જરૂર પડશે સૌપ્રથમ, ત્યારબાદ કસનળી 1 અને કસનળી 2 ની પણ જરૂર પડશે, ત્યારબાદ થીસિલ ગળણી, સ્ટેન્ડ, બુચ આ બધા સાધનોની આપણે જરૂર પડશે। ત્યારે પદાર્થોની અંદર કઈ પ્રકારની વસ્તુઓની આપણે જરૂર પડશે તે પણ નોંધી લઈએ વિદ્યાર્થી મિત્રો। તો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે જેને આપણે HCl કહીએ છીએ, મંદ પ્રમાણમાં લેવાનું છે। HCl જે છે તે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સ્વરૂપે એટલે કે મંદ પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રો આપણે એને લેવાનું છે। ત્યારબાદ એને થીસિલ ગળણીની સાથે ગોઠવી રબરનું બુચ રાખી અને વિમોચન નળીની સાથે બીજી કસનળી છે તે ત્યાં જોઈન્ટ કરવાની છે। ત્યાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ છે તે ભરવાનું રહેશે, બરોબર છે। સોડિયમ કાર્બોનેટના ટુકડા એટલે કે Na2CO3 જે કસનળી 1 ની અંદર આપણે ઉમેરવાના છે, બરોબર છે। આ રીતે ગોઠવાઈ જાય વિદ્યાર્થી મિત્રો સાધનો, એટલે આને કોઈ પણ પ્રકારનું ગરમ કરવામાં આવતું નથી, કારણ કે ત્યાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ છે, એસિડ ઓલરેડી ગરમ છે, એટલે 2 ml આપવાનો કીધેલો છે। કેટલો લીધેલો છે? 2 ml છે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ લેવાનો છે। એસિડ હોવાને કારણે વિદ્યાર્થી મિત્રો તે શું થશે? તે ગરમ થશે। ગરમ થવાને કારણે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે તે કસનળીમાં ઉત્પન્ન થશે। ક્યાં થશે? પ્રક્રિયા થશે એટલે કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે ઉત્પન્ન થશે। સોડિયમ કાર્બોનેટ પણ એની અંદર આપેલો છે, એના ટુકડામાં આપેલા છે Na2CO3 એટલે જેને આપણે શું કહીએ છીએ? સોડિયમ કાર્બોનેટ। હવે પ્રોસેસ થશે એટલે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થશે, ઉત્પન્ન થવાને કારણે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે તેની અંદરથી પસાર થશે। એટલે આ પ્રક્રિયા છે આ રીતે કરવામાં આવે છે। એટલે આપણે એક વખત સોડિયમ કાર્બોનેટ લઈને કરવાની છે અને એક વખત સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ એટલે કે NaHCO3 ની મદદથી કરવાની છે, બરોબર। એટલે એક કસનળીની અંદર સૌપ્રથમ જ્યારે પ્રયોગ કરતા હોય ત્યારે સોડિયમ કાર્બોનેટ લેવાનો છે અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ તો લેવાનું જ છે। ત્યારબાદ બીજી જ્યારે કસનળીની અંદર એ જ વસ્તુની અંદર સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ પણ લેવાનો છે, બરોબર। એટલે જોઈએ પ્રક્રિયા, તો પ્રક્રિયા કેવી રીતે થાય છે તે આપણે સમજવાની છે, બરોબર છે। એટલે કસનળી 1 ની અંદર Na2CO3 સોડિયમ કાર્બોનેટ લેવાનો છે પ્લસ HCl એટલે કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ છે જે HCl તરીકે ઓળખાય છે, બરોબર। ત્યારે પ્રક્રિયા એટલે કે પ્રોસેસ થાય છે એટલે NaCl પ્લસ H2O પ્લસ CO2 છે કાર્બન ડાયોક્સાઇડ તે છૂટો પડે છે। આ છે NaCl એટલે સોડિયમ ક્લોરાઇડ, સોડિયમ ક્લોરાઇડ, બરોબર છે। સોડિયમ કાર્બોનેટ છે Na2CO3 પ્લસ HCl એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ આપેલું છે। જ્યારે પ્રક્રિયા થાય એટલે ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે તે છૂટો પડે છે, બરોબર છે। હવે એ જ રીતે કસનળી 2 હજી કસનળી 1 લીધી હતી તેને શું કરવાની છે? દૂર કરવાની છે। એની અંદર સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ લેવાનું છે। શું છે આ? સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ NaHCO3 પ્લસ HCl, બરોબર છે। એટલે કે ત્યાં પણ આપણે શું કરવાનું છે? HCl ને લેવાનો છે, એટલે કે NaHCO3 સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટના ટુકડા લેવાના છે, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ લેવાનું છે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ ફરી પાછું ઉત્પન્ન થશે, 0.5 ગ્રામ ની અંદર જ લેવાનું છે। કેટલું લેવાનું છે? 0.5 ગ્રામ। આ પણ 0.5 ગ્રામ લેવાનું છે અને આને પણ કેટલું લેવાનું છે? 0.5 ગ્રામ, 0.5 ગ્રામ જેટલું લેશું, બરોબર છે। એટલે HCl એટલે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા થશે એટલે NaCl પ્લસ H2O એટલે કે સોડિયમ ક્લોરાઇડ પ્લસ પાણી છે તે છૂટા પડે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે તે મુક્ત થશે। એ જ રીતે
કાર્બન ડાયોક્સાઇડ વાયુને ચૂનાના પાણીમાંથી પસાર કરતા. હવે આ પ્રક્રિયા છે તેની અંદર ચૂનાના પાણીમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુને પસાર કરશું તો એની અંદર કેવા પ્રકારના ફેરફારો થશે? એટલે કે ધાતુના કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ એસિડ સાથે પ્રક્રિયા થયેલ ક્ષાર, કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને પાણી છે તે છૂટા પડતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો તે પ્રક્રિયા જોઈએ તો CaOH2 એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ, સોડિયમ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, Ca એટલે શું થાય? કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, કાર્બન ડાયોક્સાઇડ વાયુ આપેલો છે બરોબર. એ બેની સાથે પ્રક્રિયા થતા CaCO થી કેલ્શિયમ કાર્બોનેટ થાય. શું થાય? કેલ્શિયમ કાર્બોનેટ પ્લસ પાણી છે તે શું થશે? છૂટું પડશે. ત્યારબાદ ફરી પાછી રિવર્સ પ્રક્રિયા કરવામાં આવશે. કેલ્શિયમ કાર્બોનેટ લેવાનું છે, જે તમને પાણી મળ્યું તે તો રાખવાનું છે, પણ એની સાથે એમાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુને પસાર કરવાનું છે. શું કરવાનું છે? કેલ્શિયમ કાર્બોનેટમાંથી પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુને પસાર કરતા શું થાય? CaHCO3 એટલે કે છે અનુરૂપ ક્ષાર મળે છે. શું મળશે? અનુરૂપ ક્ષાર. અનુરૂપ ક્ષાર છે તે છૂટા પડે છે. આ જ રીતે તેની અંદર આપણે પ્રક્રિયા કરી શકીએ છીએ, જેને આપણે છૂટા પડતા ધાતુ કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરે છે. હાઇડ્રોજન કાર્બોનેટ પ્લસ એસિડ બરોબર છે. એટલે કે ધાતુના કાર્બોનેટ, હાઇડ્રોજન કાર્બોનેટ પ્લસ એસિડ સાથે જ્યારે પ્રક્રિયા કરે છે ત્યારે ક્ષાર, કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને પાણી છે તે છૂટા પડે છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો ચૂનાના પથ્થર, આરસ પાણ તે બધી વસ્તુઓ છે ચાર તે કાર્બોનેટ કેલ્શિયમ કાર્બોનેટના વિવિધ સ્વરૂપે જોવા મળે છે. દર્શાવું છું. ચૂનાના પથ્થર જે આપણી નિપજ છે ત્યાં સ્વરૂપે મળે છે. આરસ પાણ, ચૂનાના પથ્થર, આરસ પાણ અને ચાર જે કેલ્શિયમ કાર્બોનેટના સ્વરૂપમાં મળશે બરોબર છે વિદ્યાર્થી મિત્રો. આ રીતે છે તે ધાતુના કાર્બોનેટ અને ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટની એસિડ સાથે પ્રક્રિયા થઈને આપણે આ પ્રકારની નિપજો મળતી હોય છે. ચૂનાના પથ્થર છે, આરસ પાણ છે અને ચાક જે કેલ્શિયમ કાર્બોનેટ સ્વરૂપમાં તે આપણે જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે એસિડ, બેઝ અને એકબીજા સાથે કેવી રીતે પ્રક્રિયા કરે છે. તો એસિડ બેઝ એકબીજા સાથે પ્રક્રિયા કરે છે ત્યારે એસિડ છે તે બેઝની અસરને શું કરે છે? નષ્ટ નાબૂદ કરી નાખે છે બરોબર છે. એસિડ અને બેઝની વચ્ચે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે તેમાંથી ક્ષાર અને પાણી છે છૂટા પડવામાં આવે છે, જેને આપણે તટસ્થીકરણની પ્રક્રિયા કહીએ છીએ. તો આપણે દર્શાવી શકીએ એસિડ જે બેઝની અસર છે નાબૂદ કરે છે. ત્યારબાદ એસિડ અને બેઝની વચ્ચે પ્રક્રિયા થવાથી એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થવાથી ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય છે. ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય છે, જેને તટસ્થીકરણની પ્રક્રિયા કહેવાય બરોબર છે વિદ્યાર્થી મિત્રો. એક આપણે ઉદાહરણ જોઈએ સારાંશ તરીકે. NaOH એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે જે શું છે? બેઝ છે, પ્લસ HCl જે એસિડ છે. એટલે આપણે વાત કરી કે એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા કરવાની છે એટલે કે NaCl પ્લસ પાણી છે તે મુક્ત થશે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ પ્લસ
હાઇડ્રોક્લોરિક એસિડ એને Cl એટલે આપણે એને સોડિયમ ક્લોરાઇડ કહીએ છીએ અને પાણી છે તે શું થાય છે છૂટું પડે છે તો સારાંશ વિદ્યાર્થી મિત્રો આપણે શું મળશે એસિડ પ્લસ બેઝ પ્લસ જે પ્રક્રિયા કરશે જે ક્ષાર અને પાણી છે તે છૂટા પડશે તો વિદ્યાર્થી મિત્રો દર્શાવ્યા મુજબ કે NaOH HCl સાથે પ્રક્રિયા કરે છે એટલે સોડિયમ ક્લોરાઇડ બને છે અને પાણી છે તે છૂટું પડે છે હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ ધાત્વિય ઓક્સાઇડની એસિડ સાથેની પ્રક્રિયા કે ધાત્વિય ઓક્સાઇડની એસિડ સાથે પ્રક્રિયા થવાથી શું થાય છે તો આપણે જોઈએ ધાત્વિય ઓક્સાઇડ તરીકે કોપર ઓક્સાઇડ લેવામાં આવેલો છે બરોબર છે કોપર ઓક્સાઇડ જે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે શું કરે છે પ્રક્રિયા કરે છે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરે છે એટલે કે તમે મંદ હાઇડ્રોક્લોરિક એસિડની અંદર કોપર ઓક્સાઇડની અંદર મંદ હાઇડ્રોક્લોરિક એસિડના તમારે ધીમે ધીમે ટીપા છે તો ઉમેરતા જવાના છે શું કરવાનું છે એક બીકરની અંદર કોપર ઓક્સાઇડ લેવાનો છે કોપર ઓક્સાઇડ લઈ અને તેની અંદરથી આપણે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ છે તે શું કરવાનું છે બબે ત્રણ ટીપા છે તે ધીમે ધીમે હલાવતું જવાનું બીકર અને તેમાં ટીપા છે તે ઉમેરતા જવાના છે જેને કારણે થોડાક સમય પછી તમે નિરીક્ષણ કરતા અથવા અવલોકન કરતા એવું માલુમ પડશે કે તે છે તેનું દ્રાવણ છે કોપર ઓક્સાઇડને નષ્ટ નાબૂદ કરી અને ધીરે ધીરે છે કોપર ક્લોરાઇડની અંદર પરિવર્તન પામશે બરોબર છે તો ઈ દ્રાવણનો રંગ છે તમને વાદળી લીલા રંગનો જોવા મળશે કેવો જોવા મળશે વાદળી લીલા રંગની અંદર તમને જોવા મળશે તો આપણે જોઈએ એની પ્રક્રિયા કોપર ઓક્સાઇડ એક પ્રકારનો ધાત્વિય છે કોપર ઓક્સાઇડ પ્લસ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અને પ્રક્રિયા થતા શું થશે કોપર ક્લોરાઇડ ની અંદર પરિવર્તન પામશે અને પાણી છે તે છૂટું પડે છે કોપર ક્લોરાઇડ એક પ્રકારનો ક્ષાર છે બરાબર છે તો સારાંશ આપણે વિદ્યાર્થી મિત્રો આ રીતે આપી શકીએ જોઈએ ધાત્વિય ઓક્સાઇડ છે જે એસિડ સાથે પ્રક્રિયા કરે છે જો અહીંયા ધાત્વિય ઓક્સાઇડ તરીકે શું લીધું છે કોપર ઓક્સાઇડ અને એસિડ તરીકે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ લીધેલું છે પ્રક્રિયા કરતા શું છૂટું પડે છે તો ક્ષાર પ્લસ પાણી છે તે છૂટું પડે છે બરોબર છે વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે કરી શકીએ છીએ હવે એની પછીની પ્રક્રિયા છે જે અધાત્વિય ઓક્સાઇડની બેઝ સાથેની પ્રક્રિયા અધાત્વિય ઓક્સાઇડની બેઝ સાથેની પ્રક્રિયા જોઈએ તો ધાત્વિય ઓક્સાઇડ અને અધાત્વિય ઓક્સાઇડની બંને પ્રક્રિયાઓ કેવી છે સમાન છે જેની અંદર ક્ષાર અને પાણી છે તે છૂટા પડતા હોય છે બરોબર છે તો જોઈએ કે અધાત્વિય ઓક્સાઇડની અંદર કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ લેવામાં આવે છે અને કાર્બન ડાયોક્સાઇડ બાહ્યને અંદર પસાર કરવામાં આવે બરોબર છે એટલે બેઝ સાથે તેની પ્રક્રિયા કરવામાં આવે એટલે ક્ષાર અને પાણી છે તે છૂટા પડતા હોય છે તો અધાત્વિય ઓક્સાઇડ પ્લસ બેઝ તેની અંદર પણ શું થશે ક્ષાર અને પાણી છે તે મુક્ત થાય છે શું થાય છે મુક્ત થાય છે બરોબર છે જેને અને અધાત્વિય ઓક્સાઇડને પ્લસ બેઝ સાથે પ્રક્રિયા કરવામાં આવે એટલે કે ક્ષાર અને પાણી પણ જે છે તે મુક્ત થાય છે એટલે કે એક સામાન્ય ઉદાહરણ દ્વારા સમજીએ એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે બરોબર છે એક પ્રકારનો બેઝ છે અને એને અધાત્વિયના ઓક્સાઇડ સાથે તમે પ્રક્રિયા કરવામાં આવે બરોબર તો તમને કાર્બન ડાયોક્સાઇડ વાયુ લઈને એમાંથી પસાર કરવામાં આવે તો ક્ષાર અને પાણી છે તે શું થાય છે છૂટા પડે છે એટલે આ રીતની પ્રક્રિયા આપણે કરી શકીએ છીએ ફરી પાછું વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ કે ધાતુ કાર્બોનેટની ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ એસિડ સાથે પ્રક્રિયા કરતા તેની અંદર કેવા પ્રકારના ફેરફારો થાય છે તો જોઈએ એક કક્ષનળીની અંદર આપણે સોડિયમ કાર્બોનેટના ટુકડા લીધેલા છે ત્યારબાદ તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ 2 ઉમેરેલો છે હવે એસિડ હોવાને કારણે કક્ષનળી ગરમ થશે જેના કારણે કેલ્શિયમ
હાઇડ્રોક્સાઇડ છે એના દ્રાવણમાંથી તે શું થશે તે NaCl છે તે બનતું આપણે જોવા મળશે. તો કસ્ટડી 1 ની અંદર સોડિયમ કાર્બોનેટના ટુકડા લેવાના છે અને કસ્ટડી 2 ની અંદર હાઇડ્રોજન કાર્બોનેટના ટુકડા લે બંનેની પ્રક્રિયા કોની સાથે કરવાની છે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે કરવાની છે. એટલે કે એમાંથી તમને અનુક્રમે NaCl પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે તે છૂટા પડતા જોવા મળશે. ત્યારબાદ આપણે જોયું કાર્બન ડાયોક્સાઇડ વાયુને ચૂનાના પાણીમાંથી પસાર કરતા શું બને છે વિદ્યાર્થી મિત્રો તો કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ ને કાર્બન ડાયોક્સાઇડ વાયુ વડે પ્રક્રિયા કરવામાં આવે છે તો CaCO3 એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ પ્લસ પાણી છે તે છૂટું પડે છે. હવે કેલ્શિયમ કાર્બોનેટ ને પાણી સાથે પ્રક્રિયા લઈ અને વધારાની અંદર એને કાર્બન ડાયોક્સાઇડ વાયુને અંદર શું કરવામાં આવે છે તો તેની અંદરથી આપણે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવાનો રહે છે. ત્યારે શું બને છે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા અનુરૂપ ક્ષાર છે તે મળે છે. બરોબર. તો એનું એક સાયન્સ આપણે જોયું કે ધાતુ કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ સાથે એસિડ પ્રક્રિયા કરે છે ત્યારે પ્રક્રિયા થઈ ક્ષાર કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને પાણી છૂટા પડે છે. હવે આપણે કઈ કે આ બધા આપણે પ્રોસેસ કરી નાખી બરોબર પ્રક્રિયા કરી નાખી અને પ્રયોગ કરી નાખ્યો તો એના પરથી આપણે તારણ શું મળે છે નિપજો શું મળે છે અને રોજબરોજના જીવનની અંદર ક્યાં કામમાં આવે છે તેવા વિદ્યાર્થી મિત્રો તમને પ્રશ્ન થતો હશે બરોબર. તો આ પ્રક્રિયા કરવાથી શું બનતું હશે બરોબર. તો વિદ્યાર્થી મિત્રો અનુરૂપે આપણે જે બને છે તો ચૂનાના પથ્થર છે આરસમાણનો ઉપયોગ કરી છે અને ચા જે કેલ્શિયમ કાર્બોનેટના સ્વરૂપમાં જોવા મળે છે. હવે આગળ વધીએ તો એસિડ અને બેઝ એકબીજા સાથે પ્રક્રિયા કરે છે તો શું થાય છે એસિડ જે છે તે બેઝની અસરને શું કરે છે નાબૂદ કરી નાખે છે. બેઝની અસરને નાબૂદ કરતા એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થાય છે જેના કારણે ક્ષાર અને પાણી બને છે. ક્ષાર અને પાણી બને છે જેનાથી NaCl અને પ્લસ એક ઉદાહરણ જોયું કે NaCl અને H2 એટલે ક્ષાર અને પાણી છે તે મુક્ત થાય છે. ત્યારબાદ ધાતુ ઓક્સાઇડની એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે કોપર ઓક્સાઇડ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ તેમાં લીધેલો છે એટલે કે બીકરની અંદર ધાતુ એવા કોપર ઓક્સાઇડ આપેલો છે એમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડના 2-3 ટીપા નાખવામાં આવશે તો ધીરે ધીરે છે તેનો રંગ પરિવર્તન થશે અને વાદળી લીલા રંગની અંદર તમને જોવા મળશે. કોપર ઓક્સાઇડ કોપર ક્લોરાઇડ છે તેની અંદર જોવા મળશે વાદળી લીલો રંગ છે તે ધારણ કરશે બરોબર અને પાણી છે અંતે તે છૂટું પડે છે. તો પછી વાત કરીએ અધાત્મીય ઓક્સાઇડની બેઝ સાથેની પ્રક્રિયા જે અધાત્મીયના ઓક્સાઇડ અને ધાત્વીય ઓક્સાઇડની એસિડ સાથેની પ્રક્રિયા બંને પ્રક્રિયાઓ કેવી છે એકબીજાને સમાન છે. અધાત્વીય ઓક્સાઇડની બેઝ સાથેની પ્રક્રિયા કરતા અધાત્વીય ઓક્સાઇડ પ્લસ બેઝ અને ક્ષાર અને પાણી છૂટું પડે છે. જો વિદ્યાર્થી મિત્રો મારો વિડિયો તમને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરો અને જો કાંઈ તમારા સજેશન અથવા સૂચનો હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો અને તમે શેર પણ કરી શકો છો. આભાર.